Hello students, in this video we will discuss about the municipal wastewater treatment, and in this video we are going to discuss about the primary treatment in the wastewater process. So now let's start with the primary treatment. So primary sewage treatment basically removes suspended solids in the settling tanks or by use of basins. The solids are drawn off from the bottom of the tank and may be subjected to anaerobic digestion or by means of composting. And before the final deposition in landfills or as a soil conditioner also. Only a low percentage of suspended or dissolved organic material is actually mineralized during the liquid waste treatment, and most of them is removed by settling technique, and as a result the disposal problem is merely displaced to the solid waste area rather than being solved. Nevertheless, this displacement is essential because of the detrimental effects of discharging effluents with high BOD into aquatic ecosystems with naturally low dissolved oxygen contents. તો પ્રાઇમરી ટ્રીટમેન્ટમાં મેઇનલી સસ્પેન્ડેડ સોલિડ્સ જે છે એ રિમૂવ થાય છે પ્રોસેસની અંદર યુઝિંગ સેટલિંગ ટેન્ક્સ ઓર બેઝિન્સ જે ટેન્ક્સ હોય છે સિમ્પલ બરાબર છે ટેન્ક્સ જે છે અહીંયા સિમ્પલ સુએજ જે છે અહીંયા આવે અને જે સોલિડ પાર્ટિકલ્સ જે છે એ અહીંયા સેટલ ડાઉન થઈ જશે. હવે જે સોલિડ જે છે એને ફર્ધરલી એનેરોબિક ડાયજેશનથી ઓર બાય યુઝ ઓફ કમ્પોસ્ટિંગ જે છે ઓર એને સોલિડ પાર્ટિકલ્સને છે એ ડિપોઝિશન છે એ આપણે લેન્ડફિલ્સમાં કરશું. ઓકે, જે ક્વોલિટી સારી હોય તો એસ એ સોઇલ કન્ડિશનર પણ ડાયરેક્ટલી યુઝ કરી શકીએ, બટ આફ્ટર ધ ટ્રીટમેન્ટ. And the liquid portion of the sewage which contains dissolved organic matter can be subjected to further treatment or discharge by primary treatment alone. And because liquid waste vary in composition and may contain mainly solids, little dissolved organic matter, the primary treatment basically may remove 70 to 80% of the BAD and it may be sufficient. For example, હું એમ કહું કે એક ડોમેસ્ટિક સુએજ હોય, ઓકે, હવે એને કેસની અંદર બીઓડી ઓલમોસ્ટ 30 to 40% જે છે 30 to 40% બીઓડી જે છે રિમૂવ થઈ જાય છે, બરાબર છે. સો જે ડિપેન્ડ કરે છે એમાઉન્ટ ઓફ સોલિડ કેટલું છે, બરાબર છે, ડિઝોલ્વ ઓર્ગેનિક મેટર કે એના ઉપર ડિપેન્ડ થશે કે બીઓડી પહેલા સ્ટેપની અંદર કેટલું ડિક્રીઝ થશે. સો પ્રાઇમરી ટ્રીટમેન્ટ જે છે it's the first step of the municipal wastewater treatment, and it is also known as the physical or mechanical treatment process. Okay. હવે શું ઇન્વોલ્વ થાય છે એની અંદર ફિઝિકલ સેપરેશન છે, કેનું થાય છે લાર્જ સોલિડ પાર્ટિકલ્સનું જે વેસ્ટ સ્ટ્રીમમાં છે. સો હું એમ કહું કે પ્રાઇમરી એઇમ શું છે આનો, પ્રાઇમરી ટ્રીટમેન્ટનો પ્રાઇમરી એઇમ શું છે, ઇઝ ટુ રિમૂવ કોર સોલિડ્સ જે ઇન્સોલ્યુબલ સોલિડ્સ છે અને સેટેલેબલ સોલિડ્સ જે છે, બરાબર. આ પ્રાઇમરી એઇમ છે પ્રાઇમરી ટ્રીટમેન્ટનો. વેરાયટી ઓફ ટેકનિક્સ જે છે આમ તો યુઝ થઈ છે, એમાંથી 3 ઇન જનરલ જે છે મેં એમાં ઇન્ક્લુડ કરી છે. એક છે સ્ક્રીનિંગ, બાર સ્ક્રીન, નેક્સ્ટ છે ગ્રાઇન્ડિંગ એન્ડ ગ્રીટ રિમૂવલ, યુઝ ઓફ ગ્રીટ ચેમ્બર્સ, પ્રાઇમરી સેટલિંગ યુઝિંગ a settling tank or sedimentation tank. Now let's start with the screening. ઓકે, જે બલ્કી મોટા મટીરિયલ્સ હોય, ઓકે, જે ફોરેન મેટલ્સ હોય, એક્ઝામ્પલ એમ કહું કે બોટલ્સ છે કે પેપર્સ છે ઓર વુડન બોક્સીસ છે, ઓકે, અને બીજા કોઈ પણ જે છે એ સ્ક્રીનિંગમાંથી ફર્ધર એક નેટ લાઇક સ્ટ્રક્ચર હોય, બરાબર છે. હું એમ કહું એક નેટ લાઇક સ્ટ્રક્ચર છે, બરાબર છે, એમાંથી સિમ્પલી વોટર જે છે આપણે વેસ્ટ વોટર જે છે એ પાસ કરી દઈએ છે. હવે પ્રોસેસની અંદર માની લો કોઈ મોટી સાઇઝના પાર્ટિકલ્સ જે છે એ અહીંયા શું થઈ જશે, એ બ્લોક થઈ જશે, ફર્ધર મૂવ થશે નહીં. હવે ફાઇનલી જે વોટર અહીંથી જે આપણને જે વેસ્ટ વોટર જે નીકળશે એની અંદર સોલિડ પાર્ટિકલ્સ જે હવે પાસ થશે એની સાઇઝ ઘણી નાની થઈ ગઈ હશે. તો આના માટે એક સ્ટેનલેસ સ્ટીલ વિચ નેટ ટાઈપ યુઝ થાય છે વિચ એક્ટ્સ એઝ એ બેરિયર. ઓકે, ત્યાં સ્ક્રીનિંગ થઈ જાય છે, મોટા પાર્ટિકલ્સ છે ઓલમોસ્ટ બધા રિમૂવ થઈ જાય છે. ઓકે, અને થોડીક વાર પછી અને આ જે
એરિયા જે છે જ્યાં બ્લોક થઈ ગયો છે, અમુક ટાઈમ પછી બ્લોક થઈ ગયા છે, આ ઓબ્જેક્ટ્સ જે છે એ મેકેનિકલી આપણે રિમૂવ કરી શકીએ છીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ છે ઇઝ અ ગ્રાઇન્ડિંગ. એકવાર સ્ક્રીનિંગ થઈ ગયું. ઓકે, હવે આ પ્રોસેસ જે છે કન્ટિન્યુઅસ સ્ક્રીનિંગ ચાલતું જ હોય છે, બટ હેઝ અ મૂવિંગ સ્ક્રીન ટુ ફોર્મ સ્મોલ આઇટમ્સ. ગ્રાઇન્ડિંગ શું કરે છે ઇઝ કેરીડ આઉટ વિથ અ કટિંગ ટીથ those used to chop solid material to small sizes. હવે એના પછી પણ કદાચ રહી જાય છે, રેડી, તો એની સાઇઝ નાની કરવા માટે આ યુઝ થાય છે. So briefly, residence in grit tank allows the sands and gravels to settle, and grit basically consists of sand, gravel and other highly specific gravity material which may abrade and wear mechanical equipment, okay, and may accumulate in the treatment tanks. A common method છે. ઓકે, આમાં એરેટેડ ગ્રીડ ચેમ્બર્સ યુઝ થાય છે વિચ ઇઝ યુઝ ટુ એર ડિફ્યુઝ કરવામાં હેલ્પ કરે છે. હવે એ એરના કારણે એક રોલિંગ મોશન જેવું ક્રિએટ થાય છે, બરાબર છે, જેના કારણે જે લાઇટર ઓર્ગેનિક મટીરિયલ્સ જે છે એની ઉપર ઇફેક્ટ પડે છે. સો ધીસ ક્રિએટ્સ એ રોલિંગ લાઇક મોશન. ઓકે, સો ધેટ ક્રિએટ્સ લાઇટર ઓર્ગેનિક મટીરિયલ્સ ઇન સસ્પેન્શન બટ એલાઉસ, એના કારણે શું થશે, જે હેવિયર પાર્ટિકલ્સ જે છે એ ટેન્કમાં નીચે સેટલ થઈ જશે. તો આ એક બેઝિક પ્રોસેસ છે. ઓકે, ફર્ધર એને ક્યાં લઈ જાય છે આપણે, સેડિમેન્ટેશન ટેન્ક્સની અંદર, બરાબર છે. સો વેરિયસ ટાઈપ્સ ઓફ સેડિમેન્ટેશન, પ્રિલિમિનરી સેડિમેન્ટેશન ટેન્ક્સ are employed which provide means of concentrating and collecting particulate matter referred to as sludge. જે solid particles નીચે સેટલ ડાઉન થઈ ગયા હોય એને રિફર કરીએ છીએ આપણે સ્લજ તરીકે. સો જો સુએજ જે છે એ ઓલમોસ્ટ 2 to 10 hours સુધી આપણે હોલ્ડ કરીએ છીએ અને અરાઉન્ડ 40 to 60% ઓફ ધ સોલિડ મેટર જે હોય, ઓકે, એ અહીંયા જે છે એ સેટલ થઈ જાય છે અને એ જે સ્લજ જે છે ફર્ધર તમે એનએરોબિક ડાયજેશન માટે ઓર કમ્પોસ્ટિંગ માટે ફર્ધર ટ્રીટમેન્ટ માટે લઈ જઈ શકો છો. એન્ડ ધીસ સેડિમેન્ટેશન પ્રોસેસ કેન બી મેડ ફાસ્ટર. ઓકે, આ પ્રોસેસ સ્પીડઅપ કરવા માટે કોગ્યુલેટિંગ ઓર ફ્લોક્યુલેટિંગ એજન્ટ્સ જે છે એનો પણ તમે યુઝ કરી શકો છો. ઓકે, હવે ઇટ મે બી કેરીડ આઉટ ઇન સેપ્ટિક ટેન્ક્સ. ઓકે, સિમિલર ટુ ઇન્ડિવિજ્યુઅલ પ્રોસેસ, બટ આપણે મોટા ટ્રીટમેન્ટની વાત કરીએ છીએ તો બહુ મોટી સાઇઝના એરિયા જે છે, મોટા ટેન્ક્સ જે છે એ હોય છે. ઓકે, હવે સેડિમેન્ટેશન અમુક જે છે એ બે કમ્પાર્ટમેન્ટમાં હોય છે અત્યારના, એક ઉપર પોર્શન ને એક લોઅર પોર્શન, વી શેપના પણ હોઈ શકે છે. ઓકે, અને ટાઈમે પિરિયોડિકલી જે સ્લજ જે છે એ રિમૂવ કરવામાં આવે છે. ઓકે, જેમ કે વી શેપ ના હોય એને ઇમહોફ ટેન્ક્સ કહેવાય. Okay, so similar to septic tanks, here also sedimentation tanks can be attached to increase the use of tanks. Okay, such IMOF tanks can be also used instead of septic tanks with sealed covering for individual treatment processes also. So the primary sedimentation, જાની પહેલા આપણે સેડિમેન્ટેશન ભણી ગયા છે. ઓકે, બહુ જૂની મેથડ છે અને બધી ઓલમોસ્ટ ઘણી બધી જગ્યાએ આ મેથડ જે છે યુઝ થાય છે. એક ફિઝિકલ પ્રોસેસ છે, એનો મેઇન ગોલ જે છે હું એમ કહું કે એ છે એનું સોલિડ સેપરેટ કરવાનું. ઓકે, સોલિડ રિમૂવલ જે સેપરેશન કેવી રીતે થશે, બરાબર છે, એની સિમ્પલ સેડિમેન્ટેશન પ્રોસેસ થ્રુ. ઓકે, અને અમુક ટાઈમ માટે ટાઈમ પીરિયડ આપશું, રિટેન્શન ટાઈમની અંદર એ જે સોલિડ્સ જે છે નીચે સેટલ થઈ જશે. ઓકે, અને એ આપણે ઇવન મેઝર પણ કરી શકીએ છીએ એનું પ્રોપર માર્કિંગ લઈ પ્રોપર એક્સપેરિમેન્ટ્સ થ્રુ આપણે ઇઝીલી મેઝર કરી શકીએ છીએ. એ મેઝર કરવું એટલે કમ્પલસરી છે જે મોટા પ્લાન્ટ્સની અંદર એક ફિક્સ પીરિયડની અંદર આપણે સુએજ ટ્રીટમેન્ટ જે કરવાનું હોય. ઓકે, બને ક્યાં સુધી એવી રીતે ડિઝાઇન કરીએ કે ટાઈમ આપણો ઓછો થાય, એ રીતે આપણે પ્લાન્ટ જે છે કમ્પ્લીટલી ડિઝાઇન કરવાનો હોય છે. ઓકે, સો નેક્સ્ટ ડાયાગ્રામ, એક પ્રાઇમરી સેડિમેન્ટેશન ટેન્ક તમે કહી શકો. ઘણીવાર એના માટે એક બીજો વર્ડ જે છે ક્લેરિફાયર્સ પણ યુઝ થાય છે, ઓર રેક્ટેન્ગ્યુલર બેઝિન્સ જે છે એ પણ આના માટે વર્ડિંગ્સ જે છે એ યુઝ થાય છે. તો આના માટે અગેન હું રિપીટ કરું છું, પ્રાઇમરી સેડિમેન્ટેશન ટેન્ક્સ છે એને ક્લેરિફાયર્સ પણ યુઝ થાય છે, વર્ડ રેક્ટેન્ગ્યુલર બેઝિન્સ જે છે એ યુઝ થાય છે. ઓલમોસ્ટ 30% ઓફ ધ BOD, 50 to 70% of the suspended solids,
ઓલમોસ્ટ 65% ઓફ ઓઇલ એન્ડ ગ્રીસ આર રિમૂવડ પ્રાઇમરી ટ્રીટમેન્ટની અંદર જ રિમૂવ થઈ જાય છે. થોડાક એમાઉન્ટમાં ઓર્ગેનિક મટીરિયલ્સ, ઓકે, અને થોડાક એમાઉન્ટમાં ફોસ્ફરસ જે છે એ પણ રિમૂવ થઈ જાય છે. ઓકે, હવે સિમ્પલી અહીંયા ઇનફ્લો જે છે અહીં ઇનલેટ થશે, રેડિયલ ફ્લો પેટર્ન્સ જે છે અહીંયા, અને ધીમે ધીમે શું થાય છે, જે સ્લજ જે છે અહીંયા નીચે સોલિડ પાર્ટિકલ્સ જે છે એ અહીંયા નીચે સેટલ ડાઉન થઈ જશે. ઓકે, અને આ જે સેટલ ડાઉન થયેલા પાર્ટિકલ્સ જે છે એને આપણે એક બ્લેડ્સ જેવું હોય છે જે કન્ટિન્યુઅસલી જે સ્લજ જે છે એને રિમૂવ કરવામાં હેલ્પ કરે છે. હવે ટાઈમ પીરિયડને ટાઈમ લાગે છે ડિપેન્ડિંગ ઓન ધ સાઇઝ એન્ડ ફ્લો એન્ડ એઝ વેલ એઝ ધ which how much amount of the solid does the waste water contain. તો એના ઉપર ડિપેન્ડન્ટ છે આ પ્રોસેસ. So the primary treatment, which basically in simple words includes screening, okay, where core solid which may be clogged, which may also clog mechanical equipments and pipes. સ્ક્રીનિંગ ની અંદર જે મોટી સાઇઝના સોલિડ્સ જે છે એ સ્ક્રીન થઈ જશે. નેક્સ્ટ છે કમ્યુનિશન, જે ગ્રાઇન્ડિંગ ઓફ કોર સોલિડ્સ ઇન્ટુ સ્મોલર એન્ડ મોર યુનિફોર્મ પાર્ટિકલ્સ. Flotation, separation of suspended and floatable solids particle by use of air bubbles. Grit removal છે એની અંદર sand, ash, eggshell etc. of less diameter than 0.2 mm, inorganic which cannot be broken down by biological treatment process. Okay, તો આ બધું આપણે ઇઝીલી રિમૂવ કરી શકીએ છીએ પ્રાઇમરી ટ્રીટમેન્ટ પ્રોસેસની અંદર. આ જ બેઝિક્સ જે છે મેં લાસ્ટ વિડીયોની અંદર મેં ડિસ્કસ કરેલા છે. So the process of removal of solid matter, okay, is called sludge from the sewage, and about 40 to 60% of the suspended solids are removed by passing the sewage through sedimentation tanks, and sometimes flocculating chemicals are added to remove more amount of solids. And primary treatment removes approximately 25 to 35% of the BOD of the sewage. Okay, અને BOD એટલે શું? અગેન હું રિપીટ કરું છું, બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ ઓર બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ. એની વિડીયોની લિંક જે છે પ્લેલિસ્ટમાંથી તમને ડાયરેક્ટલી મળી જશે, કદાચ કોઈને જોવાનો બાકી હોય તો. So that's all in the primary treatment process. In the next video we will discuss about the secondary treatment. Okay, how we can move forward for the secondary treatment. The primary treatment ની અંદર બેઝિકલી જે સોલિડ્સ જે છે, પ્રાઇમરી એમ જે છે એ સોલિડ્સ જે છે એને રિમૂવ કરવામાં આપણને હેલ્પ મળે છે. ઓકે, હવે નેક્સ્ટ ફેઝમાં જે આગળનો જે વોટર જે છે, હવે ઓર્ગેનિક કન્ટેન્ટ જે છે એ કેવી રીતે રિમૂવ કરવું, બરાબર છે, જેમાં બાયોલોજિકલ પ્રોસેસ જે છે એ ઇન્વોલ્વ છે, એ આપણે સેકન્ડરી ટ્રીટમેન્ટની અંદર નેક્સ્ટ વિડીયોની અંદર ડિસ્કસ કરશું. ઓકે, થેન્ક યુ એવરીવન.